હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં ને? ચોખાના લોટ વગર ચોખાનું ખીચું, અને એ પણ ફક્ત 3 જ મિનિટમાં. હા ફ્રેન્ડ્સ, આટલા ઓછા ટાઈમમાં ચોખાના લોટ વગર ચોખાનું ખીચું ખાવા મળી જાય તો મજા પડી જાય. તો ચાલો જોઈ લઈએ કે કઈ રીતે બને છે આ ચોખાનું ખીચું. અત્યારે હું વધારે ક્વોન્ટિટીમાં ચોખાનું ખીચું બનાવું છું, એટલા માટે મેં વધારે મરચાં લીધા છે. અહીંયા મેં 10 થી 12 નંગ જેટલા સમારેલા મરચાં લીધા છે. તમે લીલા મરચાં તમારી રીતે એડ કરી શકો છો, તમને તીખું જેટલું પસંદ હોય એટલું. હવે અડધી ચમચીથી થોડુંક આપણે મીઠું એડ કરીશું. મીઠું એડ કરવાનું કારણ એ છે કે તમે કોઈ પણ વસ્તુ જ્યારે વાટતા હોવ છો ત્યારે એની અંદર થોડુંક મીઠું એડ કરશો તો એ ઝડપથી વટાઈ જશે. આ સારી રીતે ક્રશ થઈ ગયું છે. હવે એક કુકરની અંદર આપણે ચોખા એડ કરીશું. આ જે ખીચડીના ચોખા આવે છે એ છે, જે ભાતના ચોખા આવે છે એનો પણ ઉપયોગ તમે કરી શકો છો. એના માટે શું ધ્યાન રાખવું એ હું તમને આગળ વિડીયોમાં કહીશ. તો અહીંયા મેં 2 મોટી વાટકી જેટલા ચોખા લીધા છે. આની અંદર પાણી એડ કરી આને 2 થી 3 વાર સારી રીતે વોશ કરી લઈશું. આ ચોખાને મેં સારી રીતે વોશ કરી લીધા છે. હવે આપણે આની અંદર પાણી એડ કરવાનું છે. પાણી કેટલું એડ કરવું એ જોઈ લઈએ. આપણે જે વાટકીથી ચોખા લીધા છે એ જ વાટકીથી આપણે પાણી એડ કરવાનું છે. અત્યારે હું 4 વાટકી જેટલું પાણી એડ કરું છું. જો જરૂર લાગે તો તમે પાછળથી પણ પાણી એડ કરી શકો છો. હવે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. અત્યારે હું 3 નાની ચમચી જેટલું મીઠું એડ કરું છું. હવે એકવાર મિક્સ કરી લઈશું આને. પાણી સારી રીતે ઉકળવા લાગ્યું છે. હવે આપણે આની અંદર તલ એડ કરીશું 3 ચમચી જેટલા. જીરું એડ કરીશું 3 ચમચી જેટલું. આને મેં હાથથી થોડું મસળી લીધું છે. એકવાર સારી રીતે મિક્સ કરી લઈએ. હવે જે મરચાંની પેસ્ટ તૈયાર કરી હતી એ એડ કરી લઈશું. અને હા ફ્રેન્ડ્સ, મારી આ મહેનત અને મારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ મારા વિડીયોને લાઇક કરો, શેર કરો, અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી લો. આ બધા જ મસાલા મેં સારી રીતે મિક્સ કરી લીધા છે. પાણી મને થોડુંક ઓછું લાગી રહ્યું છે, એટલા માટે મેં ફરીથી આની અંદર 1 વાટકી જેટલું પાણી એડ કર્યું છે. હવે કુકરનું ઢાંકણ બંધ કરી આને 3 વિસલ માટે થવા દઈશું. જો ભાતના ચોખા હોય તો 4 થી 5 વિસલ થવા દેજો, અને પાણી થોડુંક વધારે એડ કરજો. 3 વિસલ જેટલું થઈ ગયું છે. હવે આપણે ચેક કરી લઈએ. આ ચોખા એકદમ સોફ્ટ થઈ ગયા છે, જેવા ખીચડીમાં હોય છે એવા. હવે આપણે શું કરવાનું છે એ જોઈ લઈએ. જે રીતે આપણે ખીચડીને ફેટતા હોઈએ છીએ એ જ રીતે આને ફેટી લેવાનું છે. કણચી વડે આપણે આ રીતે આને પ્રેસ કરવાનું છે અને બધા જ ચોખાને ક્રશ કરી લેવાના છે કણચી વડે જ. જો સારી રીતે ક્રશ ના થાય તો તમે આની અંદર થોડુંક પાણી એડ કરી ગેસની ફ્લેમ ધીમી રાખજો અને આ રીતે કણચી વડે પ્રેસ કરતા રહેજો કે જેથી બધા જ ચોખા સ્મૂથ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે બધા જ ચોખા સારી રીતે ક્રશ થઈ ગયા છે. જો તમને પસંદ હોય તો તમે આ ખીચાની ઉપર થોડુંક તેલ અને મેથીનો મસાલો એડ કરીને આને ખાઈ શકો છો. મને મેથીનો મસાલો ઓછો પસંદ છે, એટલા માટે હું આની ઉપર કાશ્મીરી લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરું છું. તો ફ્રેન્ડ્સ, ફાઇનલી તૈયાર છે સુરતનું ફેમસ ખીચું, જેમાં આપણે ચોખાનો લોટ દળવાની કોઈ ઝંઝટ રહેતી નથી. આ સિવાય ફ્રેન્ડ્સ, મેં મારી ચેનલ ઉપર ઘણી નવી રેસિપી બનાવેલી છે. આ જે રેસિપીના ફોટો છે તેમાંથી અમુક રેસિપી હું તમને એડ સ્ક્રીનમાં અને આઈ કાર્ડમાં શેર કરી દઈશ. હવે આપણે ફરીથી મળીશું એક નવી જ રેસિપી સાથે. ત્યાં સુધી ટાટા.